फिर उन्हें जय स्वामीनारायण, स्वामीनारायण गुरुकुल थे वो अशोक प्रजापति। मित्रों, नव इंग्लिश मीडियम विषय गुजराती में आज अपने लिंग परिवर्तन विषय अपने अभ्यास करीश। लिंग एटले शू, लिंग कोने कहवाय, अपने आ मुद्दा पर अपने चर्चा करिए, समझिए। तो अपने लिंग एटले जाति, लिंग एटले शू, लिंग एटले के जाति। तो अपने गुजराती नी अंदर लिंग ना अपने त्रण प्रकार छे, एक पुल्लिंग, स्त्रीलिंग अने नपुसक लिंग। तो मित्रों, हिंदी नी अंदर बे लिंग आवे छे, एक पुल्लिंग अने स्त्रीलिंग। तो अपने आ गुजराती नी अंदर अपने जे आ त्रण लिंग छे, पुल्लिंग, स्त्रीलिंग अने नपुसक लिंग। तो मित्रों, आपणे केवी रीते लिंग ओळखी शकीए के आ वस्तु, आ व्यक्ति ए कई जाति ने छे, ए जो आपणे चोक्कस रीते आपणे बहु एकदम सरळताथी आपणे ओळखी शकीए छे। तो एना माटे चोक्कस एना प्रत्ययो छे। आपणे प्रत्यय याद राखीए तो आपणने तरत ज आपणने लिंग ओळखावू एकदम सहेलू पड़शे आपणने। तो सौथी पहला आपणे पुल्लिंग छे, पुल्लिंग एटले पुरुषलिंग, जे नर जातिमां आवे एनो प्रत्यय ओ छे। ओ एटले आपणे जयारे कोई पण शब्द बोले केवो, दाखला तरीके आ पंखो छे तो पंखो केवो, पर्वत केवो। तो आ रीते आपणे कोई पण शब्दो होय एना पाछळ केवो शब्द ओ बोलातो होय, आ अथवा बोलातो होय, तो एवा जे ओळखવાળા શબ્દો છે એ પુલ્લિંગમાં આવશે। આપણે વિગતે આપણે એની ચર્ચા કરીએ છીએ પછી। એવી જ રીતે આપણે સ્ત્રીલિંગ, જ્યારે આપણે સ્ત્રીલિંગની ચર્ચા કરીએ ત્યારે કે સ્ત્રીલિંગ આપણે કેવી રીતે ઓળખવું, તો એના માટે આપણે પ્રત્યય ઈ છે, એટલે કે ઈ અહીંયા ઓ એટલે અહીંયા કેવો શબ્દ આપણે લખી શકીએ, એટલે ઓળખવા માટે નર પુરુષ માટે પુલ્લિંગ ઓ માટે કેવો, તો ઓ પ્રત્યય છે। તો કોઈ પણ ડુંગર કેવો, ચોપડો કેવો, ભાઈ કેવો, આવા બધા શબ્દો દ્વારા આપણે કરી શકીએ। હવે આપણે સ્ત્રીલિંગનો પ્રત્યયની આપણે વાત કરીએ, તો સ્ત્રીલિંગમાં હંમેશા આપણે ઈ પ્રત્યય આવશે, યાદ રાખજો મિત્રો, ઈ। તો આપણે પેલામાં પુલ્લિંગમાં જેમ કેવો બોલીએ છીએ એવી રીતે આપણે સ્ત્રીલિંગની અંદર ઈ પ્રત્યય આવશે। દાખલા તરીકે આપણી આંખ, તો કે કેવી, સરિતા કેવી, ચોપડી કેવી, છોકરી કેવી। તો મિત્રો, આ રીતે આપણે આ શબ્દ પાછળ કેવી શબ્દ બોલાતો હોય તો આપણે એકદમ સરળ રીતે આપણે આ લિંગ પ્રત્યય આપણે સારી રીતે ઓળખી શકીએ છીએ। તો મિત્રો, હવે આપણે ત્રીજા નંબરનું એક લિંગ છે નપુસક લિંગ, કે નપુસક લિંગની અંદર પ્રત્યય ઓ ઉ આવશે, ઉ પ્રત્યય, કે જે પુલ્લિંગ કે સ્ત્રીલિંગ એ બેમાંથી એકમાં પણ નથી આવતું એવું એક લિંગ એ નપુલિંગ છે। તો આ લિંગની અંદર એનો પ્રત્યય ઉ છે। તો આપણે અહીંયા લખી શકીએ છીએ, તો કેવું, કેવું હંમેશા આપણે કેવું શબ્દ યાદ રાખવાનો નપુસક લિંગ ઓળખવા માટે। દાખલા તરીકે આપણું આ માથું છે, તો માથું કેવું છે, તો ઓટોમેટિક આપણે શબ્દ એ જ રીતે બોલાશે। આપણા દાખલા તરીકે દૂધ હોય, કે દૂધ કેવું, પેટ કેવું। તો મિત્રો, આ રીતે આપણે લિંગ સારી રીતે આપણે ઓળખી શકીએ। એ રીતે મેં તમને આ ત્રણે ત્રણ પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુસક લિંગના આપણે પ્રત્યયો અને કેવો, કેવી અને કેવું, આ ત્રણ શબ્દો જો તમે યાદ રાખી લો, આ ત્રણ શબ્દો આ પ્રત્યય, તો આપણને
लिंग ओळखवामां एकदम आपणने एकदम सरळता पड़शे। तो मित्रों आपणे सौथी पहेला आपणे पुल्लिंग जाति विषे आपणे चर्चा करिए। लिंग एटले जाति, तो सौथी पहेला आपणे पुल्लिंग विषे चर्चा करीशुं कि जे संज्ञाओ नर जाति एटले के पुरुष जाति बतावे छे, जे संज्ञाओ नर जाति एटले के पुरुष जाति दर्शावे छे तेने आपणे पुल्लिंग कहेवामां आवे छे। मित्रों आगळ मैं तमने ऊपर समझावी दीधुं एटले हवे तमे समजी जशो के आपणे एना दृष्टांत लखी शकीए। दाखला तरीके राजा केवो, तो अहीं राजा छोकरो, एना पछी कोई शब्द छे पर्वत, चोपड़ो। तो आ प्रमाणे आपणे बीजा पण केटलाक शब्दो आपणे आमां लखी शकीए छे के पति केवो, सागर। तो मित्रों आ प्रमाणे आपणे घणा बधा आपणी पासे एवा शब्दो छे के जेना द्वारा आपणे खूब सारी रीते आपणे आ लिंग ओळखी शकीए छे। तो पग केवा, हाथ केवा, घणा बधा दृष्टांतो छे के तमारी आजूबाजू तमे वस्तुओ के व्यक्तिओ पदार्थो जोईने पण तमे ए सारी रीते लिंग तमे ओळखी शकशो। सारू मित्रों, तो खास करीने केवो के केवा आ पण आवी शके घणीवार, बराबर छे। हाथ केवा, तो आपणे आ पण प्रत्यय आवी शके छे। एवी ज रीते आपणे स्त्रीलिंग, बराबर छे, जे संज्ञाओ नारी जाति दर्शावे छे स्त्रीलिंग। जे संज्ञाओ नारी जाति दर्शावे छे ते स्त्री लिंग जाति कहेवाय छे। मित्रों आपणे अहींया समझी लीधुं के स्त्रीलिंगनी अंदर केवी ई प्रत्यय आवो जोईए, के हमेशा कोई पण आपणे नारी जाति माटे ज्यारे आपणे शब्दनो उपयोग करीशुं ત્યારે હંમેશા ત્યાં આપણે ઈ પ્રત્યય લાગશે। કે દાખલા તરીકે ભાભી કેવી, નદી કેવી, છોકરી કેવી, જેમ આપણે પુલ્લિંગમાં છોકરો પણ લખી શકાય એવી રીતે સ્ત્રીલિંગની અંદર છોકરી શબ્દ આવશે। તો આ રીતે દાખલા તરીકે ઘણીવાર શબ્દો પત્ની કેવી, દાદી કેવા, તો મિત્રો આ પ્રમાણે આપણે સરસ રીતે આ લિંગ ઓળખી શકીએ છીએ। દાખલા સામાન્ય રીતે સ્ત્રીલિંગ માટે ઈ પ્રત્યય બકરી, રોટલી, કૂતરી, બકરી, રોટલી, કૂતરી। તો મિત્ર આ પ્રમાણે આપણે સરળ રીતે આપણે આ ઈ પ્રત્યય સમજી અને કેવી શબ્દ પણ આપણે એમાં યાદ રાખીએ કે જેથી કરીને આપણે એકદમ આસાનીથી આપણે આ લિંગને આપણે ઓળખી શકીશું। તો મિત્રો આ પ્રમાણે આપણે, તો આપણે આ સ્ત્રીલિંગની અંદર આપણે એક જ વસ્તુ યાદ રાખવાની છે કે ફક્ત ને ફક્ત આપણે ઈ યાદ રાખવાનું છે, એટલે તમને ખ્યાલ આવી જશે કે પાછળ ઈ પ્રત્યે આવે ચોપડી કેવી, આંખ કેવી। આ પ્રમાણે આપણે ઘણા બધા એવા દ્રષ્ટાંતો છે તમારી આજુબાજુ, પેન્સિલ કેવી। તો મિત્રો આવી રીતે જે ઈ પ્રત્યે વપરાતા શબ્દો એ બધા છે સ્ત્રીલિંગમાં આવશે। હવે મિત્રો આપણે નપુંસક લિંગ વિશેની ચર્ચા કરીશું। જે સંજ્ઞાઓ પુરુષ કે સ્ત્રી જાતિની ખબર પડતી ના હોય, આપણે અહીંયા નંબર 3 આપીએ છીએ, નપુંસક લિંગ, જે જાતિ
पुरुष के स्त्री जाति એટલે કે લિંગ ખબર ન પડે તેને નપુંસક લિંગ કહે છે. તો મિત્રો, અહીં આપણે જોઈ શકીશું કે જે જાતિ એવી છે કે જે નથી પુરુષમાં કે નથી સ્ત્રીમાં, આપણને ખ્યાલ નથી આવતો કે આપણે એને કેવી રીતે ઓળખવી, તો એ જાતિ ઓળખવા માટે આપણે એના પ્રત્યે ઉપ્રત્યય છે. તો ઉપ્રત્યય માટે ખાસ કરીને આપણે જો તમે ઉ અહીંયા જો કેવું, આપણે ત્રણેય જાત કેવો કેવી ને કેવું, તો આપણે આ જાતિ નપુંસક લિંગ ઓળખવા માટે આપણે ઉપ્રત્યય યાદ રાખવાનું છે, ખાસ કરીને ઉ. દાખલા તરીકે પેટ કેવું, માથું કેવું, નાક કેવું, દૂધ કેવું. તો મિત્રો, આ પ્રમાણે આપણે કેવું શબ્દવાળા જે શબ્દો આવે છે, આપણે આસાનીથી આજુબાજુ આપણે આવા ઘણા બધા શબ્દો હોય છે કે જેના દ્વારા તમે કેવો કેવી કે કેવું, આ શબ્દ દ્વારા તમે લિંગ ખૂબ સારી રીતે તમે સમજી શકો છો. તો આપણે એના પણ કેટલાક દ્રષ્ટાંત લખીએ. દૂધ ગધેડું કેવું, પેટ કેવું, નાક કેવું. તો મિત્રો, આ પ્રમાણે આપણે આવા શબ્દો જે નપુંસક લિંગના છે એ આપણે સારી રીતે આપણે લખી શકીએ છીએ. દાખલા તરીકે માતરું હોય, વાંદરું હોય, કૂતરું હોય, માટલું, વાંદરું, કૂતરું. તો મિત્રો, આ પ્રમાણે આપણે નપુંસક લિંગને ખૂબ સરસ રીતે સમજી શકીએ છીએ. તો આ પ્રમાણે આપણે પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસક લિંગ આપણે સમજાવી શકીએ છીએ. એવી જ રીતે આપણે લિંગ વ્યવસ્થાની અંદર બીજો એક પોઈન્ટ આપણે થોડો શીખી લઈએ ભેગા ભેગું, કે દાખલા તરીકે આપણે પુલ્લિંગ હોય તો એને સ્ત્રીલિંગમાં ફેરવવું હોય તો આપણે કેવી રીતે ફેરવી શકીએ. દાખલા તરીકે પુલ્લિંગ સ્ત્રીલિંગ એવી રીતે પણ આપણે કરી શકીએ છીએ. કેવી રીતે? તો દાખલા તરીકે પટેલ હોય તો પટલાણી, આ પરિવર્તન છે, લિંગ પરિવર્તન. તો પટેલ હોય તો પટલાણી. એવી જ રીતે આપણે ઘણા બધા, રાજા હોય તો રાણી, ધોબી હોય તો ધોબણ, ધોબી હોય તો ધોબણ, રાજા હોય તો રાણી. તો મિત્રો, આ ઉપરાંત પણ ઘણા બધા શબ્દો છે. નાગ હોય તો નાગણ, સુતાર હોય તો સુતારણ, હાથી હોય તો હાથણી, છોકરી હોય તો છોકરો. આ રીતે આપણે કોઈ પણ લિંગ જાતિને આપણે પરિવર્તન કરી શકીએ છીએ. મિત્રો, તમે આ ચેપ્ટરમાં સારી રીતે સમજ્યા હશો. આ રીતે મેં તમને સમજાવ્યું કેવો કેવી કેવું, આ ત્રણ શબ્દો ઉપર તમે આ ત્રણે ત્રણ લિંગોને ખૂબ સારી રીતે સમજી શકશો એવી અપેક્ષા રાખું છું. જય સ્વામિનારાયણ.